વેલકમ ટુ સિલ્વર સ્પૂન હીરુઝ કિચન। આજે આપણે કોથમીર બીટીને જે હેલ્ધી દાંડલા ફેંકી દઈએ છીએ તેમાંથી મસ્ત ટેસ્ટી રેસીપી બનાવવાના છીએ। અને ફ્રેન્ડ્સ, આ રેસીપી છે 80 થી 100 વર્ષ જૂની રેસીપી, કેમ કે મારા નાનીજી બનાવતા હતા આ રેસીપી અને તેમાંથી મમ્મીજીએ શીખેલી અને મમ્મીમાંથી મેં શીખેલી। બહુ જ ટેસ્ટી રેસીપી બને છે અને આપણી રેસીપીનું નામ છે સ્વાદિષ્ટ અને ચટપટી એવી ચટણી। ફ્રેન્ડ્સ, એક વખત તમે આ ચટણી ચાખશો તો ક્યારેય પણ દાંડલા ફેંકી નહીં દો, તેની ગેરંટી। તો ચાલો આપણે જોઈ લઈએ મસ્ત ટેસ્ટી એવી દાંડલામાંથી બનતી ચટણી, તે પણ 80 થી 100 વર્ષ જૂની રેસીપી। પણ ફ્રેન્ડ્સ, રેસીપી શરૂ કરતા પહેલાં તમને મારી એક રિક્વેસ્ટ છે કે તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી હું જ્યારે આવી રીતે નવી ટેસ્ટી રેસીપી અપલોડ કરું ત્યારે તમને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન મળે। તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ ટેસ્ટી 80 થી 100 વર્ષ જૂની ચટપટી ચટણીની રેસીપી। સૌપ્રથમ આપણે આવી રીતે કોથમીરના દાંડલા લેશું। મિત્રો, અત્યારે આ સિઝનમાં કોથમીર સરળતાથી બજારમાં મળી રહે છે અને એકદમ સસ્તી કોથમીર મળે છે, તો મોટા ભાગની બહેનો સરસ કોથમીર લઈને આવી રીતે દાંડલા જવા દેતા હોય છે। પણ મિત્રો, કોથમીર કરતાં કોથમીરના દાંડલામાં તેના પોષક તત્વો બહુ જ વધારે હોય છે। દાંડલા હંમેશા રાખવા જોઈએ અને તેને ઉપયોગમાં લેવા જોઈએ, ગમે તેટલી કોથમીર સસ્તી હોય તો પણ। તો આપણે કોથમીરના દાંડલા એક જોડીના લઈ લીધેલા છે, તમે તમારા ઉપયોગ પ્રમાણે થોડાક વધઘટ કરી શકો છો। સરસ મેં તેને ધોઈ લીધેલા છે। હવે આપણે ખાલી માત્ર જે મૂળિયું છે તેને જ અલગ કરીશું અને સરસ તેના દાંડલા બધા લઈ લેશું। તો મિત્રો, આપણે કોથમીરના મૂળિયા અલગ કરી લીધેલા છે, આવી રીતે મોટા જ કટ કરી લેશું અને આપણે સાઈડ ઉપર રાખીશું અને બીજી સામગ્રી જોઈ લઈએ। પછી મેં લીધેલા છે 4 મીડિયમ ટમેટા, 3 આવી રીતે સાદા ટમેટા છે અને એક આપણું દેશી ટમેટું છે। જો દેશી ટમેટું અવેલેબલ ન હોય તો તમે આવી રીતે રેગ્યુલર ટમેટા લઈ શકો છો। દેશી ટમેટું સેજ મીડિયમથી મોટું છે અને 3 મીડિયમ છે। પછી આપણે લસણની કળી લીધેલી છે, આવી રીતે મીડિયમથી મોટી એવી 20 કળી લસણ છે અને આવી રીતે લીલી મરચી લીધેલી છે 4 નંગ, તે તમે ટેસ્ટ મુજબ સેજ વધઘટ કરી શકો છો। અને સિઝનમાં તમને લાલ મરચું મળી જાય તો તમે તે પણ લઈ શકો છો લીલા મરચાંની બદલે। અને પછી 1 મોટી ચમચી દારિયા અને 1 મોટી ચમચી સિંગદાણા લીધેલા છે, બંને લીધેલા છે। તમે કોઈ પણ એક વસ્તુ લઈ શકો છો, 2 ચમચી દાણા અથવા તો સિંગદાણા, પણ આપણે બંને વસ્તુ 1 ચમચી લીધેલી છે। તો ટમેટાને આપણે મીડિયમ સમારી લેવા અને ટમેટા આપણે પાકા જ સરસ લાલ ચટાકેદાર હોય એવા જ લેવાના છે। સાથે આપણે લીલા મરચાંના પણ ડીટિયા કાઢી લેશું। મિત્રો, તમને આદું પસંદ હોય તો તમે આની અંદર આદુનો ટુકડો પણ ઉમેરી શકો છો, થોડુંક ફુદીનાની ફ્લેવર પણ ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો। હવે આપણે આવી રીતે ખાનું લેશું મિક્સરનું। આ મિક્સર જાર આવી રીતે ઊંધું પીસાતું હોય છે, એટલે આપણે પહેલાં દાણા ઉમેરી દઈશું। હું અહીં ગોળ ઉમેરી રહી છું, તમારે ખાંડ ઉમેરવી હોય તો ખાંડ ઉમેરી શકો છો સ્વાદ મુજબ, અને તમારે મીઠું પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। પછી આપણે લસણ ઉમેરીશું। ફ્રેન્ડ્સ, તમે મિક્સર જારમાં રેગ્યુલર તમે મિક્સર જારની અંદર પીસતા હોય તો આ બધી વસ્તુ રિવર્સમાં તમારે ઉમેરવાની થશે। દાંડલા પહેલેથી જ ધોયેલા છે। અને પછી છેલ્લે આપણે આવી રીતે ટમેટા ઉમેરીશું, પણ જો તમે પેલું મિક્સર લેતા હોય તો ટમેટા પહેલાં ઉમેરવાના થશે,
એટલે કે ચકરીને જે વસ્તુ અડીને રહે તે વસ્તુ આપણે પહેલાં ઉમેરવાની રહેશે. અત્યારે આ તે રિવર્સ મિક્સર જાર છે તો ચકરીને અડીને ટમેટા રહેવા જોઈએ, જેથી પીસાવામાં સરળતા રહે. શરૂઆતમાં અડધા ટમેટા ઉમેરીશું. થોડુંક પીસાઈ જાય એટલે આપણે બીજા ટમેટા ઉમેરી દેવાના છીએ. તો મિત્રો તમે જોયું તેમ ટમેટા જો નીચે હશે એટલે કે પાણીવાળી વસ્તુ હોય તે નીચે ચકરીને અડેલી હોય તો ફરવામાં સરળતા રહે છે. આપણે થોડુંક પીસી લીધેલું છે, બાકી રહેલા ટમેટા પણ ઉમેરી દઈએ. તમે માત્ર ટમેટા અને લસણની પણ ચટણી આવી રીતે જ કરી શકો છો. કોથમીરના દાંડલા ઘરમાં અવેલેબલ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને આ ટાઈમે આપણે તેની અંદર મીઠું ઉમેરીશું. 1/2 ટીસ્પૂન છે મારી, તે હું 1 ટીસ્પૂન એટલે ટોટલ 1 ટીસ્પૂન ઉમેરી રહી છું. હાફ બે. મીઠું હંમેશા સ્વાદ મુજબ ઉમેરવાનું રહેશે. સાથે 1 ડાળખી લીમડાના પાન ઉમેરી રહી છું. 1 ટેબલ સ્પૂન લાલ મરચું, તેની ઉપર આવી રીતે અડધી ટેબલ સ્પૂન, 1/2 ટેબલ સ્પૂન લાલ મરચું આપણે લીધેલું છે. તે પણ તમે સ્વાદ મુજબ વધઘટ કરી શકો છો. ઓલરેડી આપણે તીખી મરચી ઉમેરેલી છે. પાછું બંધ કરીને આપણે પીસી લેશું. તો મિત્રો આપણી ચટણી સરસ પીસાઈ ગઈ છે. પહેલાંના જમાનામાં લોકો તેને પથ્થર ઉપર અથવા મોટી ખાંડણીમાં વાટતા હતા. તો તમારે પથ્થર ઉપર વાટવી હોય તો તમે તેમ પણ વાટી શકો છો. આ અત્યારે આપણે આપણા જમાના પ્રમાણે ફાસ્ટ બની જતી ચટણી મિક્સર જારમાં બનાવીએ. તેને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. કોથમીરના પાન વડે આપણે ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે મસ્ત ટેસ્ટી એવી 89 વર્ષ પહેલાંની ચટપટી એવી ચટણી, જે આપણે સરળતાથી ઇઝીલી ઘરે બનાવી. ફ્રેન્ડ્સ, તમે આને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે 1 ચમચી તેલની અંદર જીરું ફૂટે અને સહેજ લીમડાનો વઘાર કરી રેડી શકો છો. પણ હું અહીં વઘારને સ્કીપ કરી રહી છું. કાચી ચટણી પણ એટલી જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, હું તમને પાછું કહું છું, જરૂરથી આ ટેસ્ટી ચટણી તમે ટ્રાય કરજો. બહુ જ મજા પડી જશે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને મારી આ મારા મમ્મીજીની રેસીપી જરૂરથી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકો પણ આવી સરસ ચટપટી ચટણી ઘરે બનાવી શકે. તો ફ્રેન્ડ્સ, રેસીપીમાં આટલું જ. હવે નવી રેસીપી સાથે મળીશું. ત્યાં સુધી આવજો. થેન્ક યુ.